હે ગાઈઝ, વેલકમ ટુ માય ચેનલ. આપણે આ વિડીયોમાં આજે તારીખ 24 અને 25 ઓગસ્ટના કેટલાક ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર જોવાના છે. વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા એક રિક્વેસ્ટ છે કે હજુ સુધી જો આપણે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌપ્રથમ એને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં દેખાતા બેલ આઇકોનને ક્લિક કરી લેજો, જેથી જ્યારે પણ હું નવા વિડીયો અપલોડ કરું કે તરત જ એની નોટિફિકેશન આપણને મળી જાય. ઓકે, વિડીયોની શરૂઆત કરીએ છીએ એ પહેલા લાસ્ટ વિડીયોમાં જે ક્વેશ્ચન પૂછ્યો હતો એનો આન્સર જોઈ લઈએ. આપણે લાસ્ટ વિડીયોનો ક્વેશ્ચન હતો કે 18મી એશિયન ગેમની શરૂઆતના દિવસે ભારતનો સૌ પ્રથમ ગોલ્ડ મેડલ કોણે જીત્યો છે. તો અહીં ઓપ્શન આપ્યા હતા અને એમાંથી આપણો સાચો જવાબ આવશે ઓપ્શન સી, બજરંગ પુનિયા. સાચો જવાબ આપનાર લોકોના નામ આપ અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ દરેકને ખૂબ ખૂબ અભિનંદન. ત્યારબાદ હવે આગળ લેક્ચરની શરૂઆત કરીએ છીએ. જોઈએ પ્રશ્ન કે મિનિસ્ટર ઓફ કોર્પોરેટ અફેર તરીકે ચાર્જ ફરીથી શરૂ કરનાર વ્યક્તિ નીચેનામાંથી કોણ છે. અહીં ઓપ્શન આપેલા છે રાજનાથસિંહ, ઓપ્શન બી છે અરુણ જેટલી, ઓપ્શન સી છે પિયુષ ગોયલ અને ઓપ્શન ડી છે હર્ષવર્ધન. ઓકે, તો સાચો જવાબ આવશે આપણો ઓપ્શન બી, અરુણ જેટલી. તો આ છે અરુણ જેટલી, અને અરુણ જેટલીએ ફરીથી ફાઇનાન્સ અને કોર્પોરેટનો ચાર્જ સંભાળેલો છે અને આ પહેલા પિયુષ ગોયલ આ ચાર્જ સંભાળતા હતા. અરુણ જેટલીની બીમારીના કારણે આ જે ચાર્જ છે કોર્પોરેટ અફેરનો એ પિયુષ ગોયલને આપવામાં આવ્યો હતો, અને આ જે પિયુષ ગોયલ છે એ આપણા રેલ મંત્રી છે. ઓકે, અને હવે ફરીથી અરુણ જેટલીએ આ ચાર્જ સંભાળેલો છે એવું રાષ્ટ્રપતિએ જાહેર કરેલું છે. હવે આગળ વધીએ. 2018 મેન્સ હોકી વર્લ્ડ કપ ટુર્નામેન્ટ ક્યાં યોજાશે? ઓપ્શન એ છે ઓડિશા, ઓપ્શન બી છે ગુજરાત, ઓપ્શન સી છે મહારાષ્ટ્ર અને ઓપ્શન ડી છે રાજસ્થાન. ઓકે, તો સાચો જવાબ આવશે આપણો ઓપ્શન એ, ઓડિશા. અને ઓડિશાના ભુવનેશ્વર ખાતે 2018ની મેન્સ હોકી વર્લ્ડ કપ યોજાવાનો છે. તો હવે આના વિશે થોડી વિસ્તૃતમાં માહિતી મેળવી લઈએ. તો જોઈએ કે ઓડિશા સરકારે રાજ્યમાં 2018 મેન્સ હોકી વર્લ્ડ કપ ટુર્નામેન્ટની આગળ 17 શહેરોમાં બિલ્ટઅપ અભિયાન શરૂ કરવાનો નિર્ણય કર્યો છે, અને આ અભિયાન એ રાઉરકેલા, મુંબઈ, નવી દિલ્હી, ભુવનેશ્વર અને અન્ય મહત્વના શહેરો અને જે રાજ્યોમાં હોકી રમાય છે ત્યાં યોજવામાં આવશે. આંતરરાષ્ટ્રીય સ્તરે વખણાયેલી સ્પોર્ટ્સ સેલિબ્રિટીઓ આ જે મેગા ઇવેન્ટ છે એમાં પ્રમોશનમાં ભાગ લેવાની છે. ત્યારબાદ હવે આગળ વધીએ કે નીચેનામાંથી કયા સ્પેસ ક્રાફ્ટએ ચંદ્ર પર બરફની હાજરીની પુષ્ટિ કરી છે? તો આપણો સાચો જવાબ આવશે ઓપ્શન એ, ચંદ્રયાન પ્રથમ. ઓકે, ચંદ્રયાન જે પહેલું હતું એને પુષ્ટિ કરી છે કે ચંદ્ર ઉપર બરફ છે. આ ક્વેશ્ચન થોડો કોમ્પ્લિકેટેડ છે, આમાં થોડું કન્ફ્યુઝન છે. થોડી ડિટેલમાં એની માહિતી મેળવી લઈએ કે જે આ ચંદ્ર છે એના ઉપર બરફની પ્રાપ્તિ થઈ છે, એટલે કે ચંદ્ર ઉપર બરફ છે એવી જે માહિતી છે એનો ડેટા નાસા દ્વારા પબ્લિશ કરવામાં આવેલો છે. અને નાસા એ યુએસની સ્પેસ એજન્સી છે. ચંદ્રયાનનું નામ કેમ આવ્યું? ઓકે, આ એક ક્વેશ્ચન થાય કે પબ્લિશ તો ફોરેન કન્ટ્રીએ કરેલો છે અને ચંદ્રયાન તો ભારત દ્વારા લોન્ચ કરવામાં આવ્યું હતું. તો થોડું એ જાણી લઈએ કે જ્યારે ચંદ્રયાન લોન્ચ કરવામાં આવ્યું હતું, ચંદ્રયાન પ્રથમ, એ લગભગ 22 ઓક્ટોબર, ઓકે, ચંદ્રયાન જે પ્રથમ છે એ 22 ઓક્ટોબર 2008 લોન્ચ કરવામાં આવ્યું હતું, ત્યારે ચંદ્રયાનની સાથે સાથે કેટલાક ફોરેન ઇન્સ્ટ્રુમેન્ટ પણ અવકાશમાં મોકલવામાં આવ્યા હતા, જેમાં નાસાના પણ એક અમુક ઇન્સ્ટ્રુમેન્ટ હતા, અને નાસાનું એક ઇન્સ્ટ્રુમેન્ટ હતું M3. ઓકે, આ એક ઇમ્પોર્ટન્ટ નામ છે, ખૂબ જ જરૂરી છે યાદ રાખવું કે નાસાનું ઇન્સ્ટ્રુમેન્ટ હતું M3. આનું પૂરું નામ થશે ધ મૂન મિનરોલોજી મેપર. ઓકે, ધ મૂન મિનરોલોજી મેપર, જેને M3 કહીએ છીએ, અને એને જે ડેટા કલેક્ટ કર્યો છે અને એનાથી આપણને ખ્યાલ આવ્યો, એનાથી આપણને જાણવા મળ્યું કે ચંદ્ર ઉપર પાણી એ બરફ સ્વરૂપે રહેલું છે, અને આ જે બરફ છે એ ચંદ્રના ઉત્તર અને દક્ષિણ ધ્રુવ ઉપર રહેલો છે. ઓકે, જે એમાં ક્રેટર્સ છે તિરાડો, ત્યાં વચ્ચે આ બરફ જમા થયેલો છે. ઓકે, તો ખરેખરમાં જોવા જઈએ તો આ જે ચંદ્ર ઉપર પાણી છે, ચંદ્ર ઉપર બરફ છે, એનો ડેટા નાસાના M3 ઇન્સ્ટ્રુમેન્ટ દ્વારા પબ્લિશ કરવામાં આવ્યો હતો. ઓકે, તો આ થોડી બેઝિક ફેક્ટ હતા જે હવે આપણે ક્લિયર થઈ ગયા હશે. તો અહીં નાસા દ્વારા સર્ચ કરવામાં આવ્યું છે, ના કે ઈસરો દ્વારા. ઈસરો થોડું મોડું પડ્યું છે, કેમ કે ઈસરોને પણ પહેલા ઈસરોનું આપણું જે ઇન્સ્ટ્રુમેન્ટ હતું MIP, એના દ્વારા ડેટા મળ્યા હતા, પરંતુ એ ડેટા એટલા બધા ક્લિયર હતા નહીં, તેથી ઈસરો એ પેપર સબમિટ કરી શકી નહીં, અને એ પહેલાં જ નાસાએ પોતાનું પેપર સબમિટ કરી દીધું કે ચંદ્ર ઉપર બરફ છે. ઓકે, તો અને આ સિદ્ધિ એ નાસાના નામે જાય છે. અને કયા ઇન્સ્ટ્રુમેન્ટ દ્વારા મળી છે માહિતી? તો M3. અને ચંદ્રયાન પહેલું ક્યારે લોન્ચ કરવામાં આવ્યું હતું? તો 22 ઓક્ટોબર 2008. તો આટલા કેટલાક બેઝિક ઇમ્પોર્ટન્ટ ફેક્ટ હતા આ ક્વેશ્ચન રિલેટેડ. તો આ પણ આપણે યાદ કરી લેવા, જેથી આવનારી એક્ઝામમાં આપણને કોઈ પણ પ્રકારની તકલીફ થશે નહીં. ત્યારબાદ હવે જોઈએ પ્રશ્ન નંબર 4 કે નીચેનામાંથી કયો દેશ ઇન્ટરનેશનલ બુદ્ધિસ્ટ કોન્ક્લેવ 2018 એટલે કે આંતરરાષ્ટ્રીય બુદ્ધિસ્ટ સંમેલન 2018 માટે ભાગીદારી કરશે? અહીં ઓપ્શન છે
એ જર્મની, બી જાપાન, ઓપ્શન સી છે રશિયા, ને ઓપ્શન ડી છે યુએસ. તો સાચો જવાબ આવશે આપણો ઓપ્શન બી જાપાન. હવે આ પ્રશ્નની થોડી વિસ્તૃતમાં માહિતી લઈ લઈએ. તાજેતરમાં જ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે નવી દિલ્હીમાં આંતરરાષ્ટ્રીય બૌદ્ધ સંમેલનનું ઉદઘાટન કરેલું છે અને આ જે કોન્ક્લેવ છે એટલે કે આ જે સંમેલન છે એની થીમ છે બુદ્ધ પાથ ધ લિવિંગ હેરિટેજ. ઓકે, થીમ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, યાદ કરી લેવી. ફરીથી એકવાર રિપીટ કરું છું કે થીમ છે બુદ્ધ પાથ ધ લિવિંગ હેરિટેજ. ઓકે, અને આ જે કોન્ક્લેવ યોજાયું હતું એનો મુખ્ય હેતુ છે કે ભારતમાં બૌદ્ધ વારસાઓનું પ્રદર્શન કરવાનું અને દેશના બૌદ્ધ સ્થળોને પ્રવાસન માટે પ્રોત્સાહન આપવાનું. ત્યારબાદ કે આસિયાન દેશો છે જે એના મંત્રીમંડળના સ્તરે પ્રતિનિધિત્વ મંડળ યોજાયું હતું અને એમાં અમેરિકા, યુકે, જર્મની, ફ્રાન્સ, રશિયા સહિત 29 દેશો એમને પ્રતિનિધિ સાથે આ સંમેલનમાં ભાગ લીધો હતો. જ્યારે આ વર્ષે જાપાન છે એને બૌદ્ધ સંમેલન માટે ભાગીદારી કરનાર દેશ બન્યો છે. ઓકે, તો આપણો ક્વેશ્ચનનો આન્સર છે જાપાન, કે જે બૌદ્ધ સંમેલનની ભાગીદારીમાં ભાગીદારી કરનારો દેશ છે. પ્રવાસન મંત્રાલય, મહારાષ્ટ્ર, બિહાર અને ઉત્તર પ્રદેશ સરકારો સાથે મળીને આ સંમેલનનું આયોજન કર્યું હતું. તો આ હતા કેટલીક બેઝિક માહિતી આ ક્વેશ્ચન રિલેટેડ. ત્યારબાદ આગળ વધીએ. હવે જોઈએ કે નીચેનામાંથી કઈ ઓનલાઈન વિશાળ કંપનીએ નવીનકૃત માલ માટે સમર્પિત પોર્ટલ ટુ ગુડ નું અનાવરણ કર્યું છે. તો અહીં ઓપ્શન છે એ એમેઝોન, ઓપ્શન બી છે ફ્લિપકાર્ટ, ઓપ્શન સી છે અલીબાબા. તો આપણો સાચો જવાબ આવશે ઓપ્શન બી ફ્લિપકાર્ટ. ઓકે, તો હવે જોઈએ કે જે રિટેલ વિશાળ વોલમાર્ટ માલિકીની અગ્રણી ઈ ટેલર ફ્લિપકાર્ટે મોબાઈલ ફોન્સ, લેપટોપ્સ અને ટેબ્લેટ સહિત કેટલીક નવીનતમ માલ માટે એક સમર્પિત પોર્ટલ જેનું નામ છે ટુ ગુડ એનું અનાવરણ કર્યું છે હાલમાં. તે સ્વતંત્ર પ્લેટફોર્મ ટુ ગુડનો હેતુ એ નવીનકૃત બજારો પર પરવડે તેવા અને સુલભતા અને ઉપલબ્ધતા લાવવાનો છે, જ્યારે ટ્રસ્ટ અને સગવડની સમસ્યાઓનું પણ આમાં નિવેદન કરવામાં આવે છે. હવે અહીં નામ આવ્યું ફ્લિપકાર્ટનું, તો ફ્લિપકાર્ટ વિશે કેટલીક બેઝિક ઇન્ફોર્મેશન જોઈ લઈએ. સૌપ્રથમ જાણીએ કે આ જે ફ્લિપકાર્ટ છે એ ઈ કોમર્સ કંપની છે. ઓકે, અને આની જે સ્થાપના છે એ 2007 કરવામાં આવી હતી અને જેનું હેડક્વાર્ટર એ બેંગ્લોર ખાતે આવેલું છે. અને આ જે ફ્લિપકાર્ટ કંપની છે એની 77% ભાગીદારી એ વોલમાર્ટની છે. ઓકે, અને થોડા સમય પહેલાં જ વોલમાર્ટે આમાં ભાગીદારી નોંધાવી હતી અને 77% એને ખરીદી લીધા હતા. ત્યારબાદ જે આની સ્થાપના છે એ કયા વ્યક્તિઓ દ્વારા કરવામાં આવી હતી, તો એ સચિન બંસલ અને બિની બંસલ દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ હવે આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. ત્યારબાદ જોઈએ નીચેનામાંથી કયા રાજ્યમાં ભામાસા વોલેટ શરૂ કરવામાં આવેલું છે. ઓપ્શન એ છે રાજસ્થાન, ઓપ્શન બી છે ઉત્તર પ્રદેશ, ઓપ્શન સી છે મહારાષ્ટ્ર, ઓપ્શન ડી છે છત્તીસગઢ. તો સાચો જવાબ આવશે આપણો ઓપ્શન એ રાજસ્થાન. મુખ્યમંત્રી વસુંધરા રાજે જયપુરના જલાના ઔદ્યોગિક વિસ્તારમાં ભામાસા ટેકનો હબનું ઉદઘાટન કર્યું છે તાજેતરમાં. અને આ ભારતનું સૌથી મોટું ટેકનો હબ છે, સૌથી મોટું કેન્દ્ર અલ્ટ્રા આધુનિક તકનીકથી સજ્જ છે અને જેમાં 700 જેટલા સાહસિકોને એક છત હેઠળ કામ કરવા માટે અને તેમના સપનાઓની અનુભૂતિ કરવામાં આ જે ટેકનો હબ છે એ મદદ કરશે. ત્યારબાદ રાજસ્થાનમાં ડિજિટાઇઝેશનને આક્રમક રીતે પ્રોત્સાહન આપવામાં આવ્યું છે અને જેથી સાહસિકોને પ્રોત્સાહન મળે છે અને તે હેતુથી રાજસ્થાન સરકારે એટલે કે તેના મુખ્યમંત્રી વસુંધરા રાજે ઓનલાઈન પેમેન્ટ એપનું ઉદઘાટન કર્યું છે જેનું નામ છે ભામાસા વોલેટ. ઓકે, અને ઇમેજમાં આપ વસુંધરા રાજેને જોઈ શકો છો જેઓ રાજસ્થાનના મુખ્યમંત્રી છે. હવે નામ આવ્યું રાજસ્થાનનું, તો એના વિશે કેટલીક ઇમ્પોર્ટન્ટ માહિતી જોઈ લઈએ. સૌ પ્રથમ જોઈએ કે મેપમાં રાજસ્થાન ક્યાં છે, તો અહીં આપણને મેપમાં રાજસ્થાન જોઈ શકો છો. ઓકે, અને રાજસ્થાનને કયા કયા રાજ્યોની બોર્ડર ટચ કરે છે, તો અહીં પંજાબ, હરિયાણા, ત્યારબાદ ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને ગુજરાત. ઓકે, તો આ 5 રાજ્યોની બોર્ડર એ રાજસ્થાનને ટચ કરે છે. ત્યારબાદ જાણીએ કે રાજસ્થાનનું કેપિટલ તો જયપુર છે અને સૌથી મોટું સિટી પણ રાજસ્થાનનું જયપુર જ છે. ત્યારબાદ તેના રાજ્યપાલ છે કલ્યાણસિંહ અને તેના ચીફ મિનિસ્ટર એટલે કે મુખ્યમંત્રી છે વસુંધરા રાજે. પેનલ્સના વડા કોણ છે કે જે ભારતમાં 5G ટેલિફોનની રોલ આઉટ માટે રોડ મેપ તૈયાર કરશે. ઓપ્શન આપેલા છે નીચે, અહીં સાચો જવાબ આવશે આપણો એજે પોલરાજ. તો આપણો ઓપ્શન બી સાચો જવાબ છે, એજે પોલરાજ. ત્યારબાદ જાણીએ કે ભારતમાં 5G ટેલિફોનના રોલ આઉટ માટે માર્ગ મેપિંગ તૈયાર કરવા માટે ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ દ્વારા એક પેનલની સ્થાપના કરવામાં આવી છે અને એવી અપેક્ષા રાખવામાં આવે છે કે આ જે પેનલ છે એની સેવા એટલે કે 5G સેવા છે એ 2020 સુધી કાર્યરત કરી દેવામાં આવશે. એ જે પુલરાજની આગેવાની હેઠળ 9 સભ્યોની સંચાલન સમિતિએ 5G સેવાઓ માટે વધારાની એક સ્પેક્ટ્રમ રિલીઝ કરવાની ભલામણ કરી છે. તેઓ ટેલિકોમ સેક્રેટરી
અરુણા સુંદરરાજન, ઓકે, આપણા ટેલિકોમ સેક્રેટરી છે અરુણા સુંદરરાજન, એને રિપોર્ટ સુપરત કરશે. અને રિપોર્ટમાં જણાવ્યા મુજબ 2035 સુધીમાં 5G સર્વિસની 1 ટ્રિલિયનથી વધુ પણ આર્થિક અસરો જોવા મળશે. જ્યારે આ વર્ષે આયોજિત 5G સર્વિસની તૈયાર કરવાની યોજના છે, ત્યારે 2020 સુધી ભારતમાં આનું રોલ આઉટ શરૂ થઈ જશે. ત્યારબાદ હવે આગળ વધીએ કે માર્કેટ કેપિટાઇઝેશન. માર્કેટ કેપની દ્રષ્ટિએ રૂપિયા 8 ટ્રિલિયનની મર્યાદા પાર કરનાર પ્રથમ કંપની કઈ છે? તો સાચો જવાબ આવશે ઓપ્શન એ, રિલાયન્સ ઇન્ડસ્ટ્રી. તો તાજેતરમાં જ રિલાયન્સ ઇન્ડસ્ટ્રી છે એ માર્કેટ કેપિટાઇઝેશન એટલે કે માર્કેટ કેપની દ્રષ્ટિએ 8 ટ્રિલિયન પાર કરવાવાળી પ્રથમ કંપની બની ચૂકી છે, જે દેશની સૌથી મૂલ્યવાન કંપની છે. રિલાયન્સનું માર્કેટ કેપિટાઇઝેશન રૂપિયા 8.1 ટ્રિલિયન હતું અને રિલાયન્સના રેકોર્ડ માર્કેટ કેપમાં મુકેશ અંબાણીની સંપત્તિ એ 48 અબજ ડોલર છે, જે બ્લૂમબર્ગ બિલિયનર્સ ઇન્ડેક્સના જણાવ્યા મુજબ એના કરતાં પણ થોડી એવી વધારે છે. તો તાજેતરમાં જ જુલન ગોસ્વામીએ T20 ઇન્ટરનેશનલમાંથી નિવૃત્તિ જાહેર કરેલી છે. આજે જુલન ગોસ્વામી છે એમને 68 જેટલી T20 મેચો રમેલી છે અને એમાં 56 જેટલી વિકેટો ઝડપી છે અને તેઓએ 2012માં ઓસ્ટ્રેલિયા સામે 5 વિકેટો ઝડપી હતી. ત્યારબાદ જુલન ગોસ્વામી એમને 169 વનડે તેમજ 10 ટેસ્ટ મેચો રમી ચૂક્યા છે અને તેમને 50 ઓવરની ક્રિકેટમાં અગ્રણી વિકેટ લેનાર છે. અને જુલન ગોસ્વામીને એવોર્ડ પણ મળેલા છે, એક છે અર્જુન એવોર્ડ મળેલો છે અને ત્યારબાદ એમને પદ્મશ્રી એવોર્ડ પણ મળેલો છે. અને અર્જુન એવોર્ડ મેળવનાર આ બીજા ખેલાડી છે. તો સૌ પ્રથમ અર્જુન એવોર્ડ એ ડાયના એડુલજીને મળ્યો હતો અને ત્યારબાદ જુલન ગોસ્વામીને મળેલો છે. તો આ હતા આજના દિવસના કરંટ અફેર. અને વિદ્યાર્થી મિત્રો, હાલમાં એશિયન ગેમ ચાલી રહી છે, તો એમાં કઈ કઈ ગેમમાં કોને એવોર્ડ મળ્યો એના માટે આપણે એક અલગથી વિડીયો બનાવવાના છે. તો ત્યાં સુધી આપ અમારા વિડીયોને લાઇક કરો, તમારા બીજા મિત્રો સાથે શેર કરો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌ પ્રથમ એને સબસ્ક્રાઇબ કરી લો.